गुजरात के वडोदरा में भारतीय जनता पार्टी ने रंजनबेन भट्ट को लोकसभा का उम्मीदवार बनाया है, जिसके तहत अकोटा विधानसभा में कार्यकर्ता सम्मेलन का आयोजन किया गया। वडोदरा लोकसभा सीट पर लगातार तीसरी बार भारतीय जनता पार्टी ने रंजनबेन भट्ट को मैदान में उतारा है। इस उपलक्ष्य में अकोटा विधानसभा में उनका सम्मान समारोह और कार्यकर्ता सम्मेलन का आयोजन किया गया। दिवालीपुरा के निजी पार्टी प्लॉट में लोकसभा इलेक्शन अंतर्गत आयोजित इस सम्मेलन में रंजनबेन भट्ट के साथ साथ विधायक चैतन्य देसाई, गुजरात विधानसभा के मुख्य दंडक बालकृष्ण शुक्ल, पूर्व विधायक राजेंद्र त्रिवेदी, जितेंद्र सुखड़िया, सीमा मोहिले, डिप्टी मेयर चिराग बारोट समेत के नेताओं, नगर सेवकों, पदाधिकारियों और कार्यकर्ताओं की उपस्थिति रही। આવનારી આ આપણી ચૂંટણીનો કેવી રીતે આયોજન કરવું અને સાથે તમારી પાસે તમારી બેન આવે અને એનું સ્વાગત થાય આ ભાવ સાથે જેમણે કાર્યક્રમ કર્યો છે એવા લોકપ્રિય ધારાસભ્યો અને બિલકુલ સરળ ને સમર્પિત કાર્યકર્તા ને જે વોર્ડના પ્રમુખ ને અને સંગઠનની ટીમ અને કોર્પોરેટરને કહી દો, તમે આ બધી ચિંતા કરજો, હું વ્યવસ્થા કરી દઈશ. તો ધારાસભ્યે આજે અમારા સન્માન અને સાથે સાથે કાર્યકર્તાને ભેગા રાખીને બુથ લેવલ સુધી આપણે કેવી રીતે કામ કરવું છે એનો અહીંયાથી આપણા સૌ વડીલોનું માર્ગદર્શન મળે અને આવનારી ચૂંટણીમાં એટલે કે આપણે જે આ મેદાનમાં જઈ રહ્યા છે એમાં મારો કાર્યકર્તા માહિર છે પણ એમને એક વધારે અલાયદું માર્ગદર્શન મળે એનું આયોજન લોકપ્રિય ધારાસભ્યએ કર્યું છે. હું ફરીથી વંદનને અભિનંદન કરું છું. અને આ કાર્યક્રમમાં એટલે આપણી સાથે આ કાર્યક્રમ તો એવું કહું કે આપણી સાથે હંમેશા જેમણે જે દિવસથી એમને લોકસભાના આપણી વડોદરા લોકસભાના ઇન્ચાર્જ તરીકે ભારતીય જનતા પાર્ટીએ જવાબદારી આપી, મિત્રો ભરૂચ જેવી સીટ એની પહેલા આપણે યાદ કરીએ કે નલિનભાઈ જતા અને એ ભરૂચ એટલે ભરૂચની સીટમાં હંમેશા એક કસમકસ હોય પણ એવી સીટને હંમેશા જીતાડવું, કાર્યકર્તાને હંમેશા એક વડીલની ભૂમિકા તરીકે માર્ગદર્શન આપવું એવા ભરતસિંહભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તેમણે રાજ્યસભાના સાંસદ તરીકે પણ જવાબદારી નિભાવી છે એટલે સરકાર અને સંગઠન બહોળો અનુભવ અને જ્યારથી વડોદરાના આપણી લોકસભાના ઇન્ચાર્જ તરીકે એમને જવાબદારી મળી છે તે એ દિવસથી રોજ ભરૂચ જવું, અહીંયા આવવું, એકે એક કાર્યકર્તા સાથેની બેઠક લેવી અને માર્ગદર્શન આપવું એક જ ભાવ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની જે એક કલ્પના અને સંકલ્પ છે 400 પાર, તો 400 પારમાં આપણી ગુજરાતની 26 અને 26માની એમને મળેલી વડોદરાની લોકસભાની આ જે સીટ છે એમાં સૌથી વધારે લીડ આ ટીમ સાથે બેસીને આપણી વચ્ચે કેવી રીતે કામ કરી શકાય એના માટે આપણી વચ્ચે ઉપસ્થિત રહે છે. હું આદરણીય ભરતસિંહભાઈનું પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર માનું છું. સાથે કાર્યકર્તા મિત્રો, તમને એક વાત એ બી કહી દઉં કે મારા પિયરમાંથી આવેલા છે એટલે મારા ભાઈ પણ છે. કેટલી મોટી મને હું કેવી નસીબદાર છું કે એક ભાઈ અને એક વડીલ એટલે કે ખૂબ સંગઠન અને સરકારની જેમણે જવાબદારી નિભાવી હોય એવા આપણને સૌને માર્ગદર્શન આપવા આવ્યા છે. આપણા વિધાનસભાના દંડક અને હંમેશા ખૂબ માહિર, ખૂબ કુશળ અહીંયા બેઠા છે પણ બધે જ નજર હોય ક્યાં શું ચાલી રહ્યું છે એવા એવા એકદમ એવું કહી શકે કે બાળુભાઈ આપણા જ્યાં સમાધાન કરવાનું હોય સમાધાન બી થાય પણ જ્યાં કહેવાનું છે ત્યાં કહેવાય બી જાય એવા આપણા ભાઈ અને વિધાનસભામાં દંડક તરીકે જેવો કામગીરી કરી રહ્યા છે પોતાની જિંદગીમાં. અમે બંને તો ગુરુભાઈ કહેવાય,